नमस्कार दर्शक मित्रों, आप निहाळी रह्या छो साई ग्रुप मीडिया हाउस द्वारा संचालित झटपट न्यूज। दादा रोड पर फुल स्पीडे कारे छ गायों ने टक्कर मारी अने एक नी मौत। दादरा पुलिस इंचार्ज पीएसआई शशि सिंह मध्यरात्रि एक्शन सेलवास दादरा मेन रोड पर पूर झड़पे स्पीड थी दौड़ती कारे रस्ता पर उभी पांच थी छ गायों ने ठोकर मारी एक गाय नी मौत निपजावी हती। रात्रे 12:30 ना अरसा मा बनेली घटना ने जोई स्थानिको तरत ज दादरा ना पोलिस चौकी ना इंचार्ज पीएसआई शशि कुमार सिंह ने जाण करी। पीएसआई शशि सिंह तरत ज पोलिस ने घटना स्थले मोकली जरूरी कामगीरी हाथ धराई। पीएसआई शशि सिंह एफआईआर दर्ज करी आगळनी कार्यवाही करी रह्या छे। त्यारे सौ प्रथम घटना नी खबर मळता स्थानीय युवा समाज सेवी निसार देसाईए पीएसआई शशि सिंह ने जाणकारी आपी अने कर्तव्य एनजीओ ना निपुण पंड्या ने घटना विषे बतावी हती। दरमियान डॉक्टर सुनील चौधरी ने बोलावीने घायल गायोना ट्रीटमेंट कराव्या हता। पांच पैकी एक गाय ने बचावी शकाई नथी। चार गायों ने जीवनदान मळी गयो अने दादरा पंचायत ना सभ्य शैलेशभाई पटेल अने समाज सेवी विशाल पटेले जानकारी आपता जणाव्युं के पशुपालको पोतानो ढोर एवा रखडवा माटे न छोड़े के तेनी तकेदारी राखे। प्रशासन पण एवा लोको साथे कड़क वलण अपनावी रोड ने ढोर मुक्त करावो जोईए। 24 कैरेट स्टील मां खरीदी करो अने नवसारी नी सौथी मोटी नवरात्रि मां गरबे घूमो। नवसारी ना सौथी मोटा वासन नो शोरूम 24 कैरेट स्टील लाव्यो छे अनोखी ऑफर। रूपया 5000 नी खरीदी करो अने दक्षिण गुजरात ना जाणीता साई ग्रुप नी मेगा नवरात्रि नो सीजन पास फ्री मेळवो। शहर मां जो एक ज स्थळे बधी ज गर्भगृह नो सामान व्याजबी कीमते मळतो होय अने साथे આવી સ્કીમ હોય તો બીજે શું કામ ખરીદી કરવા જવાય, તો પહોંચી જાઓ 24 કેરેટ સ્ટીલ પટવા શેરી મોટા બજાર નવસારી અને વધુ માહિતી માટે સંપર્ક કરો સ્ક્રીન પર દેખાતા નંબર પર। ત્યારે બીજી તરફ વલસાડ તાલુકાના પૂરગ્રસ્ત વિસ્તારમાં સ્થાનિક લોકોને પડતી હાલાકી અંગે જાણકારી મેળવી પૂરગ્રસ્ત વિસ્તારની મુલાકાત લઈને સર્વે અંગેની માહિતી મેળવી પરિસ્થિતિનો ચિતાર મેળવ્યો। દાંતી ખાતે રેતી માફિયાઓને લઈને થતું ધોવાણ અટકાવવા સ્થાનિક લોકોએ રજૂઆત કરી। વલસાડ શહેર અને તાલુકાના નીચાણવાળા વિસ્તારોમાં પૂરના પાણી ફરી વળ્યા બાદ થયેલી પરિસ્થિતિનો ચિતાર મેળવ્યો। સરકાર તરફથી રાહત કે કેસડોલ અને સર્વેની કામગીરી અંગેની જરૂરી વિગત પણ મેળવી। વલસાડ તાલુકાના પૂરગ્રસ્ત વિસ્તારની મુલાકાતે રાજ્યના વિપક્ષ નેતા સુખારામ રાઠવાએ મુલાકાત લીધી હતી। મુલાકાત દરમિયાન સુખારામભાઈ રાઠવાએ પૂર દરમિયાન નીચાણવાળા વિસ્તારમાં રહેતા લોકોની પરિસ્થિતિ અંગેનો ચિતાર મેળવ્યો હતો। સાથે જ પૂર દરમિયાન કે પૂર બાદ રાજ્ય સરકાર પાસેથી ચૂકવવામાં આવેલી કેસડોલ્સ સહિતની સહાય અંગે જાણકારી મેળવી હતી। રાજ્ય સરકાર દ્વારા પૂરની પરિસ્થિતિને પહોંચી વળતા તૈયારી પૂરતી ન હોવાને લઈને લોકો વધારે અસરગ્રસ્ત બન્યા હતા। ત્યારે સુખારામભાઈ રાઠવા આ બાબતે શું કહેવા માંગે છે, આવો સાંભળીએ। વરસાદ ની જે કહેર છે એ કહેર આખા ગુજરાતને રંજોડ્યું છે એમ કહી શકાય, રગદોડ્યું છે એમ કહી શકાય। ગમે તે વિસ્તાર હોય જ્યાં જાઓ ત્યાં પાણી ભરાવાથી ભારે નુકસાન થયું છે, એની ભરપાઈ કરવી બહુ અઘરી છે। અહીંયા દરિયાનું પાણી અને નદીનું પાણી બે ભેગું થવાથી સવિશેષ નુકસાન છે અને નુકસાનનો અંદાજ કાઢવા માટે અમારા પ્રમુખ શ્રી જગદીશભાઈ ઠાકોરે મને, તુષારભાઈ ચૌધરીને, અમારા પુનાજી ગામિત, સુનિલભાઈ ગામિત, કિશનભાઈ પટેલ આ બધાને જવાબદારી સોંપી છે, અહીંના પ્રમુખ દિનેશભાઈ આ બધાને જવાબદારી સોંપી છે કે વલસાડ જિલ્લાનો જે દરિયાકાંઠો છે ત્યાં નવસારી વિભાગમાં પણ જે નુકસાની થઈ હોય અને એ કેટલી નુકસાની થઈ છે અને એમના માટે શું કરી શકાય એની રજૂઆત ગુજરાત સરકારને પણ કરવાની થશે, ગુજરાત સરકારને પણ કરવાના। અને આ દરિયાની જે આ પટ્ટી છે એ પટ્ટીમાં જે નુકસાન થઈ રહ્યું છે એને લઈને અહીંના સ્થાનિકોની રજૂઆત એવી મળી છે કે દરિયાકાંઠે તમે પ્રોટેક્શન વોલ બનાવો તો જ અમારું ગામડું બચશે, નહીં તો અમારું ગામડું બચશે નહીં। આ ગામની આ દિવાલ તૂટી જાય તો બાકીના 8-10 ગામ સુધી દરિયો પહોંચશે અને એ પરિસ્થિતિનું નિર્માણ ના થાય તે માટે તમે સવેડા રાજકીય પાર્ટી ગમે તે હોય પણ અમારી રજૂઆત ગુજરાત સરકારના કાને, ભારત સરકારના કાને પહોંચાડો એવી વાત થઈ છે। સ્વાભાવિક છે કે અહીંયા કોઈ પણ પાર્ટીના માણસો મુલાકાત લેવા આવ્યા હોય
तो અહીંયા રહેનારા જે રહીશો છે એ પોતાની હૈયા વરાળ ચોક્કસ કાઢે અને એમનો કાળવો એ એમનો અધિકાર છે એમનો જે અવાજ છે એ અવાજ બનીને અમે ગુજરાતના મુખ્યમંત્રી મહેસૂલ મંત્રી અને જે તે ડિઝાસ્ટર મેનેજમેન્ટ છે તેને અને ભારત સરકારને અને ખાસ કરીને આપણે અપેક્ષા રાખીએ કે ગુજરાતના જ જ્યારે દેશમાં વડાપ્રધાન હોય અને મેં એવું સાંભળેલું કે પીએમ કેર ફંડનો કોઈ હિસાબ રાખવામાં આવતો નથી એટલે રાખે છે ખરો પણ એનું કોઈ ઓડિટ થતું નથી આપણા ગુજરાતના જ જો પીએમ ત્યાં હોય તો ગુજરાતની જનતા અપેક્ષા તો રાખે કે અમારી જે આ તકલીફ છે એ તકલીફ અમારી દૂર કરે એનું કારણ કે ગુજરાતમાં પણ ભાજપ છે અને દેશમાંય ભાજપ છે અમદાવાદમાં જે વાત થઈ એની વાત કરો છો ને સ્વાભાવિક છે કે એ સાચા હતા કોંગ્રેસી સાચા હતા એટલે એમણે એમને એમ કીધું કે મારો સંપર્ક કેજરીવાલે કર્યો હતો પણ હું કોંગ્રેસમાં છું ને કોંગ્રેસમાં રહેવાનો છું એટલે એમણે જનતાને કહી દીધું કે હું કોંગ્રેસી છું બીજા પણ નેતાઓ સંપર્કમાં છે આમ આદમી પાર્ટીના એવું પણ કીધું છે હશે હશે એ તો આ રાજકીય માહોલ આવે છે 2022નો ચૂંટણીનો એટલે ગરમા ગરમી તો રહેવાની કેટલાક એવું પણ કહેશે કે સુખરામભાઈ મળ્યાતા નરેશ પટેલ નરેશ પટેલ મંત્રી છે અને મંત્રીશ્રીના કામે અમારે પ્રજાના કામો લઈને જવાનું થાય અને પ્રજાના કામોની રજૂઆત કરતા હોય ત્યારે લોકો એવું કહે કે સુખરામભાઈ નરેશભાઈ પટેલનો સંપર્ક કર્યો કહી શકે છે તો છેલ્લા કેટલાક સમયથી રેવડી કલ્ચરની જે વાત ચાલે છે અરવિંદ કેજરીવાલ પરની છે શું લાગે છે આ રેવડી કલ્ચર છે આવનાર સમય માટે દેશ માટે ફાયદાકારક છે ના આ ક્ષણિક લાભ લેવા માટે આ ઘણી બધી વાતો થતી હોય છે દેશનું ભવિષ્ય ભારતનું ભવિષ્ય આ દેશનું જે બંધારણ છે એ બંધારણ પ્રમાણે ચાલે તેવું શાસન કરનારો પક્ષ જોઈએ અને એના માટે માથા પરથી પાણી નીકળી જાય પણ મને બચાવવું એવું ના કહે પણ બીજાને બચાવે એનું નામ રાજકીય પક્ષ અમારો કોંગ્રેસ પક્ષ એવો છે કે સહન કરવાના તો સહન કરે પણ કોઈકને સામે હાથ લાંબો કરીને ટૂંકા લોભામણા વચનારો આપનારો અમારો પક્ષ નથી આજે ગુજરાતમાં છે અરવિંદ કેજરીવાલ જે મફતની વાત કરે છે આજે પણ એક નવી જાહેરાત કરવાના છે શું કહેશો એ મફતની જે આ જે રાજકારણ ચાલુ કર્યું છે એ સારું છે આવનાર સમય માટે મફતની યોજના આ દેશના અને રાજ્યના વિકાસના હિતમાં નથી આ મતોનું રાજકારણ છે અને મતોના રાજકારણમાં આ દેશની અને ગુજરાતની શું દુર્દશા થવાની આપણે જોઈ રહ્યા છીએ બાજુના શ્રીલંકામાં જે દશા થઈ છે એવી દશા આપણા ભારત દેશની ના થાય એની સૌએ આપણે સૌ તમે ને અમે કાળજી રાખવાની જરૂર છે અરવિંદ કેજરીવાલ છે એ જે કરી રહ્યા છે એના હિસાબે જો એમાં સફળ થાય તો શ્રીલંકા જેવી જ હાલત થાય કે કંઈ એવું ના થાય થઈ શકે મફતનું કેજરીવાલજી જો આવા પ્રયત્ન કરતા હશે તો આ દેશના હિતમાં નથી રાજ્યના હિતમાં નથી દેશ સમૃદ્ધ ક્યારે હોય કે દેશની અહીં વસ્તી પ્રજા સમૃદ્ધ હોય શું આપ સંગીતના ઇન્સ્ટ્રુમેન્ટ્સ ખરીદવા માંગો છો તો રાશાની જુઓ છો આજે જ મુલાકાત લો વિપુલ મ્યુઝિકલ એનેક્સ કે જ્યાં આપને દરેક પ્રકારના સંગીતના ઇન્સ્ટ્રુમેન્ટ વ્યાજબી કિંમતે તેમજ સરળ હપ્તેથી પણ મળી શકે છે જેવા કે હાર્મોનિયમ કીબોર્ડ ગિટાર બ્લુટૂથ કરાઓકે સ્પીકર રેડલ સ્પીકર બેન્જો ડ્રમ સેટ વગેરે જેવા તમામ લેટેસ્ટ ઇન્સ્ટ્રુમેન્ટ્સ ખરીદવા માટે આજે જ અમારા શોરૂમની મુલાકાત લો વિપુલ મ્યુઝિકલ એનેક્સ મોટા બજાર મેઇન રોડ કોલાજી કોલ્ડ ડ્રિંકની બાજુમાં ટાઉન પોલીસ ચોકીની લાઇનમાં નવસારી ગુજરાત વધુ માહિતી માટે સંપર્ક કરો સ્ક્રીન પર દેખાતા નંબર પર ત્યારે વલસાડ તાલુકાના પૂરગ્રસ્ત વિસ્તારની મુલાકાતે રાજ્યના વિપક્ષ નેતા સુખારામ રાઠવાએ મુલાકાત લીધી હતી અસરગ્રસ્ત વિસ્તારોમાં સૌ પ્રથમ મોટી દાંતી ખાતે સ્થાનિક લોકો સાથે મળીને દરિયાના ધોવાણ અને દરિયા કિનારે ચાલતી રેતી ખનન પ્રવૃત્તિ અંગે માહિતી મેળવી હતી પ્રોટેક્શન વોલના ધોવાણને લઈને ભરતીના પાણી ગામમાં ફરી વળતા હોવાની રજૂઆત સ્થાનિક લોકોએ કરી હતી 2009માં કોંગ્રેસના પૂર્વ સાંસદ કિશનભાઈ પટેલની ગ્રાન્ટમાંથી પ્રોટેક્શન વોલનું નિર્માણ થાય બાદ રાજ્ય સરકારે કે ધારાસભ્યએ કોઈ પણ ગ્રાન્ટ વિસ્તારને બચાવવા માટે ઉપયોગ કરવામાં આવી ન હોવામાં આક્ષેપ સ્થાનિક લોકોએ લગાવ્યા હતા ત્યારે સુરત ખાતે કેજરીવાલ દ્વારા મફતની રેવડી વેચીને પાડોશી દેશ શ્રીલંકા જેવી સ્થિતિ દેશની કરવા માંગે છે જરૂરિયાતમંદ લોકોને મફતની વીજળી મળવી જોઈએ બધાને નહીં આ ટેક્સના રૂપિયા વેડફાવવાની વાત કેજરીવાલ કરી રહ્યા છે તે ક્યારેય અસરકારક સાબિત નહીં થાય અને મફતની રેવડી વેચીને દેશને આર્થિક રીતે પાયમાલ કરવા તેઓ માંગી રહ્યા છે તો આવી જ રીતે અવનવા સમાચાર માટે જોતા રહો ઝટપટ ન્યૂઝ